નમસ્કાર ગુજરાત. દેશભરના કેટલાય રાજ્યોમાં ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. આ દરમિયાન હવામાન વિભાગે માર્ચ મહિનાથી જ ભયાનક હીટવેવ શરૂ થઈ જશે તેવું એલર્ટ જારી કરી દીધું છે. એવામાં ગુજરાતમાં ગઈકાલથી વાતાવરણમાં પલટો આવ્યો છે. હીટવેવના એલર્ટ વચ્ચે ગુજરાતમાં આંધી અને કમોસમી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. ગઈકાલે બનાસકાંઠા, મહીસાગર, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ અને કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. તો અમદાવાદના પણ કેટલાક વિસ્તારોમાં ગઈકાલે રાત્રે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. બનાસકાંઠા, મહીસાગર, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ અને કચ્છ સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. કમોસમી વરસાદ પડતા જગતનો તાત ચિંતામાં મુકાઈ ગયો છે, કારણ કે કમોસમી વરસાદથી ખેતીના વિવિધ પાકોને નુકસાન થઈ શકે છે. આજે પણ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની શક્યતા સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદની શક્યતા છે. 5 માર્ચે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. 7 માર્ચ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ સહિત જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 6 અને 7 તારીખે સુરત, નવસારી, વલસાડમાં વરસાદની શક્યતા રહેલી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબી સમુદ્રમાં સક્રિય થયેલા ટ્રફની અસરથી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતી દ્વારા રાજ્યના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું હતું કે રાજ્યના દક્ષિણ પૂર્વના છોટાઉદેપુર, વડોદરા, નર્મદામાં હળવો કમોસમી વરસાદ થવાની સંભાવના છે. આ સિવાય સૌરાષ્ટ્ર, કચ્છના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી અને ભુજમાં વરસાદ થઈ શકે છે. અપર લેવલમાં હવાનું સર્ક્યુલેશન દક્ષિણ પશ્ચિમ તરફ રહેશે, જેના કારણે અરબી સમુદ્રથી ભેજ અપર લેવલમાં આવી રહ્યું છે અને લોઅરમાં પૂર્વીય પવન છે, જેના કારણે હવામાનમાં ફેરફાર થઈ રહ્યો છે.